વાત સાંભળતી હોય તો એમને વિનંતી છે કે ઓનલાઈન થવા વિનંતી, અને આ સંદર્ભમાં ડૉક્ટર કે શાહ સાહેબને કોઈ પ્રશ્ન કરવાનો હોય તો તેઓ પણ અમને પૂછી શકે છે. યસ, ઘનશ્યામભાઈ વુડ લાઈક ટુ ફોકસ. કમિશનર સાહેબે ત્રીજો મુદ્દો ઇક્વિટીનો કહ્યો હતો. એમાં મારું એક ડ્રાસ્ટિક ઇનોવેટિવ સૂચન છે, જો શક્ય બને તો, જેમ ગવર્મેન્ટમાં લીન હોય છે અને જાય છે, એમ શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં આ બે વચ્ચે ભેદ છે. તો અહીંના અધ્યાપકોથી માંડીને પ્રિન્સિપાલથી માંડીને ત્યાંના અધ્યાપકથી માંડીને પ્રિન્સિપાલથી જો થોડો સમય એક્સચેન્જ થાય તો મને લાગે છે કે આમાં સર્વિસનો કોઈ પ્રોબ્લેમ ના હોય, સારી રીતે એકબીજાના વ્યૂઝ છે, ત્યાંના આખું વાતાવરણ એન્વાયરમેન્ટ ઉપર અસર કરી શકે. તો આ ચેન્જ પ્રોગ્રામ કરવા જેવો છે. તો કારણ કે આપણે બહુ સ્પષ્ટ કહ્યું કે ઇક્વિટી છે તે, હું ફરીથી માનવીય સંવેદના તરફ આવું છું કે મોંઘું મળ્યું છે જીવન, મજેદાર જીવીએ, પળ નહીં લગાતાર જીવીએ. કોણ જાણે કાલ પડે કે ના પડે, જીવાય એટલું છટાદાર જીવીએ. આવો વડલાની જેમ ઘટાદાર જીવીએ, છાંયો બનીને કોઈને ટાળક તો આપીએ. આનો ભદ્રાહ કર્તવ્યંતુ વિશ્વતઃની જેમ સર્વેને શુભ વિચારો આવે અને સર્વ દિશામાંથી આવે, અને આ જે ગુણવત્તા, ઇક્વિટી અને વ્યાપ, આ ત્રણેયમાં ગુજરાત આગળ મોડલ બને અને દિશા ચિંધે એવી પ્રભુ પ્રાર્થના છે. મોનાબેન, હંમેશા જ્યારે હાયર એડ્યુકેશનની વાત ચાલતી હોય છે ને, ત્યારે આપણા કલ્ચરમાં એક ક્વોલિટી અને વેલ્યુ બેઝ એડ્યુકેશનની વાત વિશેષ થતી હોય છે. અને મને એવું લાગે છે કે કોમર્સમાં આ વેલ્યુ બેઝ એડ્યુકેશનની વાત બહુ લુપ્ત થતી જતી હોય છે. ત્યારે હાઉ ટુ ઇમ્પ્રૂવ ધ વેલ્યુ બેઝ એડ્યુકેશન સિસ્ટમ એટ ધી કોમર્સ લેવલ? અમારી કોલેજમાં તો અમે FY BCom-ને માત્ર રાખ્યું છે ધ્યાનમાં લઈને. એક એક્સ્ટ્રા સબ્જેક્ટ રાખ્યો છે, એનું નામ છે પર્સનલ એસેન્ટ. એટલે કે વિદ્યાર્થીઓને પોતાની અંદર કોન્સન્ટ્રેશન, ફોકસ અને મોરલ વેલ્યુઝ જે લુપ્ત થતી જાય છે એને થોડુંક જગાવવા માટેનો આ પ્રયત્ન છે. દરેક ક્લાસને અઠવાડિયામાં એક વખત આ વિષય ભરવાનો હોય છે. અને ફર્સ્ટ યરમાં એટલા માટે રાખ્યો છે કે ધ સ્ટુડન્ટ્સ આર વેરી મોલ્ડેબલ. એમને આપણે એ ટાઈમે થોડું ઘણું કંઈક શીખવાડીએ સારું અને દિશા પકડાવીએ તો સારી દિશા પકડી લેતા હોય છે. SYTYમાં ભણવાનું ભારણ વધતું જાય છે અને આ વિષયને હવે પરીક્ષા લઈ શકતા નથી, લેતા પણ નથી, અને અટેન્ડન્સ લઈએ છીએ વિષયની. તો સ્ટુડન્ટ્સને ફર્સ્ટ યરમાં તો ઘણો રસ પડે છે, અને અમને એવું લાગે છે કે થોડેક અંશે આ જે વેલ્યુ બેઝડ એજ્યુકેશન છે એનું કામ આ કરે છે. બીજું તો આપણે જે NSSની એક્ટિવિટીઝ છે એ ઓલ્ધો નાનું એક ગ્રુપ કરતું હોય છે, પાયલટ ગ્રુપ, પણ એક્ટિવિટી એવી હોય છે કે જેમાં અમે જ્યાં સુધી બની શકે બધા જ વિદ્યાર્થીઓને અંદર ઇન્વોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો થોડું ઘણું એ થતું હોય છે. બીજું મને લાગે છે કે અત્યારે જે સ્વર્ણિમ ગુજરાતના અંતર્ગત એક પેલું જે એક 7 જુદી જુદી ધારાઓ છે, એમાંની એક ધારા, સપ્તધારા, એમાંની એક ધારા છે જેમાં આનું ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને મને એવું લાગે છે કે જો સિરિયસલી આ વસ્તુને બધી જ કોલેજો લેશે તો આ એક આપણું જે નેગેટિવ પાસું છે કે કોલેજ એજ્યુકેશનમાં વેલ્યુ બેઝડ એજ્યુકેશન ઉમેરવામાં આવતું નથી દરેક કક્ષાએ, તો એને પણ આવરી લેવામાં આવશે. તમારી વાત બહુ જ સાચી છે મોનાબેન. માનનીય મુખ્યમંત્રીશ્રીના શિક્ષણ સલાહકાર કિરીટભાઈ જોશી અને આપણા ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીમતી જયંતિ રવિ બંને સાથે મળીને આ એક સપ્તધારાનો બહુ જ સુંદર કાર્યક્રમ ડિઝાઇન કરીને કોલેજોને આપ્યો છે. અને હું તો ઈચ્છું કે આ જે કાર્યક્રમ સાંભળી રહી છે એ કોલેજો પણ જો સપ્તધારાના કાર્યક્રમને બહુ જ સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરે તો અધ્યાપકોને પણ રસ પડશે, વિદ્યાર્થીઓનું ઓવરઓલ ગ્રૂમિંગ પણ થઈ શકશે, અને એક નવી દિશા તરફની આ જે પહેલ છે એમાં હું માનું છું કે ગુજરાતના વિદ્યાર્થીઓ ખાસું કાઠું કાઢી શકે એમ છે. યસ ગોપાલભાઈ. આ જ્યારે આપણે વેલ્યુ બેઝડ એજ્યુકેશનની વાત કરીએ છીએ અને વ્યવસાયિક કોર્સીસની જ્યારે વાત કરીએ છીએ ત્યારે આઈ વુડ લાઈક ટુ ઓલવેઝ મેન્શન હિયર કે ગુજરાત નોલેજ સોસાયટીએ અનેક કોર્સીસ માટેની સુવિધા એક ઊભી કરી આપી છે, જે કોલેજની અંદર આપણે ઊભી કરી શકીએ છીએ, જેમાં IT કોર્સીસ અને નોન IT કોર્સીસ એમ લગભગ 30-40 જેટલા કોર્સીસ ઉપલબ્ધ છે. અને આ કોર્સીસ શોર્ટ ટર્મ કોર્સીસ છે ને જેમાં વિદ્યાર્થીઓનો લાભ લઈ શકે છે, અને તેમાં નિપુણતા પ્રાપ્ત કરીને તેઓ એક વધારાનું એક એડિશનલ ક્વોલિફિકેશન, એક સર્ટિફિકેટ પોતે મેળવી શકે, અને જેને કારણે એ વધારે એને કેરિયરમાં ઉપયોગી થવાનું છે. So this is one very important aspect, initiative, one more initiative of Government of Gujarat and Education Department. બીજું સંવેદનશીલ કોમર્સની અંદર અમે એ ભણાવીએ છીએ કે જમા અને ઉધાર અને આવક અને જાવક નહીં, પણ માનવીય મૂલ્યો
અને સંવેદનશીલતા એ ખૂબ જરૂરી છે. સંવેદનશીલતાનો વગરનો માણસ ઇઝ અ રોબોટ વર્કિંગ ફોર હિમસેલ્ફ or his own goals. But we are a part of the society and we have some responsibility. અને એ બધા NSS અને અન્ય લેક્ચર સિરીઝ દ્વારા અમારી કોલેજમાં અને અન્ય કોલેજો પણ એ કરી રહી છે અને વી શુડ ગીવ ફોકસ ટુ ધીઝ વેલ્યુઝ. થેન્ક યુ. આ વેલ્યુ બેઝની વાત આવી છે ત્યારે હું કહું કે મને તો વિદ્યાર્થીઓમાં બહુ શ્રદ્ધા છે. મેં મારી કોલેજમાં આપણે જે CR કરીએ છીએ મેરિટ ઉપર જઈએ છીએ. વિદ્યાર્થીઓને કંઈક કરવું છે એટલે CROની સાથે જે વિદ્યાર્થી મિત્રોને લીડિંગ કરવું છે, CR પોતે બનવું છે, તો એ સિવાયના હું દર વર્ષે 50-100 જે વિદ્યાર્થીઓ આગેવાની લેવા ઈચ્છતા હોય એમનું એક ગ્રુપ બનાવીને દર વીકમાં એક વખત અમે મળીએ છીએ અને એમને બહુ જ આશાવાદી હોય હું એમ કહું છું કે તમે કોરી સ્લેટો છો અને તમે તમારું જો ભવિષ્ય અત્યારથી જ નિર્ધારણ કરીને ચાલશો અને સાચું જે માનવીય અભિગમ રાખીને ચાલશો, વેલ્યુ સિસ્ટમ જો તમે મન વચન કર્મથી એક ચાલશો તો તમારું ભવિષ્ય બહુ જ ઉજળું છે. માનવ તરીકે તમે બહુ જ સફળ થશો અને ભવિષ્યમાં તમે બહુ જ આગળ વધશો એવી શ્રદ્ધાથી અમે કાર્ય કરી રહ્યા છીએ. યસ શારપાયલ. વેલ્યુ બેઝ એજ્યુકેશનમાં એક બીજી બાબત એ પણ જોવા મળે છે કે બને એટલું વધારે કોમ્યુનિટી બેઝ પ્રોગ્રામ જો રાખવામાં આવે કોલેજમાં તો વિદ્યાર્થીઓનો વિકાસ થશે. વિદ્યાર્થીઓ અત્યારે પણ બહુ સેક્લુડેડ ગ્રુપમાં આવે છે અને પોતાની મસ્તીમાં આવે છે અને પોતાની મસ્તીમાં જાય છે. એના કરતાં જો કોલેજમાં કોમ્યુનિટી એક્ટિવિટીઝ કરવામાં આવે, એક સ્પેસિફિક એરિયા, અમે આ પ્રયોગ કરેલો છે કે એક સ્પેસિફિક ગૌણ એરિયાને લઈને, એ એરિયા રામાપીરનો ટેકરો છે અમારી કોલેજની બાજુમાં, બહુ પછાત વિસ્તાર છે. જે વિદ્યાર્થીઓએ ક્યારે પણ તગારા પાવડાને હાથ નથી અડાડ્યો, આમાં NSSના લેબલની પણ જરૂર નથી, પણ એ વિદ્યાર્થીઓને કમ્યુનિટી સર્વિસમાં જો જોડવામાં આવે તો આપોઆપ એમનું એક મોરલ વેલ્યુ ડેવલપ થાય છે કે સમાજને પાસેથી આપણે જેટલું લઈએ છીએ એટલું આપણે સમાજને આપવું જોઈએ. અને હું માનું છું કે વિદ્યાર્થીઓએ ધીરુભાઈ અંબાણીનું એક વાક્ય યાદ રાખવું જોઈએ કે ઇફ યુ વોન્ટ ટુ વોક ફાસ્ટ, વોક અલોન, બટ ઇફ યુ વોન્ટ ટુ વોક ફાર, વોક ટુગેધર. હા, થેન્ક યુ સ્ટાર પાયલ. યસ. હા, અને આ આખી ચર્ચાને લઈને મેડમ જયંતિ રવિએ શરૂઆતના તબક્કામાં ઉચ્ચ શિક્ષણની ગુણવત્તાની વાત કરી હતી અને જ્યારે આપણે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ તરફ આગળ વધીએ છીએ ત્યારે વેલ્યુ બેઝ એડ્યુકેશન સુધી આપણે આવ્યા છીએ. તો આ બંનેની વચ્ચે એક આખા સેતુરૂપ જ્યારે ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી બની રહ્યા છે ત્યારે મને એમ લાગે છે કે એક વિભાવના અને રાજ્ય સરકારની નીતિના સંદર્ભમાં મેડમ જયંતિ રવિ એક આખી વાતને આપણી સમક્ષ મૂકીને આ વાતને પૂર્તિ કરશે. Thanks, Subhashbhai, and I'd really like to convey a special thanks to each one of you, કેમ કે I think તમારા જે સજેશન્સ તમે બધાએ આપ્યા છે, we have noted all of them, અને ખાસ ત્યાં જે સાંભળી રહ્યા છે, કેમ કે અહીંયા ડૉક્ટર શાહ સાહેબ અને હું we both noting down all your suggestions, એમને ખાસ કહ્યું પણ છે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વિસ્તાર માટે પણ ફોર ધ સ્ટેટ એઝ અ હોલ. આજે સવારે પણ આજે સમટાઈમ ઇન ધ ડે કદાચ કમલેશભાઈ જોશીપુરાજી પણ આપણને જોઈન કરશે અહીંયા. સવારે AK સિંહ સાહેબ પણ હતા, પરિમલભાઈ ત્રિવેદી પણ આજે he is caught up in a meeting with UGC, but he has assured that Shakya Setu he will join. We are all working together as a team. Not only do we want to go far, we want to go fast and far. So we want to go together. So in that spirit, I'd like to thank each one of you. Have as a winding up, there were very useful takeaways today. આજે ઘણી બધી ઉપયોગી નીવડે એવી બાબતોનું અહીંયા સૂચન કરવામાં આવ્યું અને એના બાબતમાં કેમ કે એ છેડને એમને એમ આપણે મૂકી દઈએ, if we leave those threads untied, I think it would be a bit of a waste of all this time, resources, all of you have come here. So I think it is imperative, બિલકુલ જરૂરી છે કે આપણે આ બધી વાતોને એક પૂર્ણ વિરામ સુધી કે આગળ એને કેમ કાર્યાન્વિત કરીએ એ દિશામાં આગળ લઈ જઈએ. તો આપણે થોડું એક એક કરીને મુદ્દા લઈએ. આઈ થિંક એક બાબત હતી જે કદાચ ત્રિવેદીજીએ વાત કરી, સ્ટાર પાયલજીએ પણ એના ઉપર વાત કરી અને આઈ થિંક સેવરલ ઓફ યુ ટોક્ડ અબાઉટ ધીસ કોન્સેપ્ટ ઓફ ઇન્ટર્નશિપ, આર્ટિકલશિપ, જે રીતે પ્રોફેશનલ કોર્સીસ પુરોહિતભાઈએ પણ વાત કરી, ગિફ્ટના સંદર્ભમાં પણ ગિફ્ટ સિટી ગુજરાત ઇન્ફો ફાઇનાન્શિયલ ટેક સિટીના સંદર્ભમાં. તો એમાં વિચાર એવું છે કે ઇઝ ઇટ પોસિબલ, કેમ કે સાયન્સ કોલેજીસમાં પણ સવારે આ જ વાત થઈ કે ઇન્ડસ્ટ્રી ઇન્સ્ટિટ્યુશન લિંકેજ જે હોવી જોઈએ,
કેમ કે વિદ્યાર્થીઓને ખરેખર આપણે કોલેજના 4 દીવારની અંદર કહીએ કે ભાઈ તમે સજ્જ થાઓ, પંક્ચ્યુઅલ થાઓ, ક્વોલિટેટિવલી કામ કરો, પ્રોફેશનલ થાઓ, દેટ ઇઝ વન કાઇન્ડ ઓફ અ પેડેગોજિકલ અપ્રોચ, પેડાન્ટિક અપ્રોચ. પણ ખરેખર એને ફિલ્ડમાં મૂકવામાં આવે અને એકચ્યુઅલી દે સી જે શિસ્તતા સાથે, ડિસિપ્લિન સાથે અને જે ચોકસાઈ સાથે, જે હિન્દીમાં શબ્દ છે સટીક રીતે જે કામ કરતા હોય છે, ઇફ when they see that people in the professional realm are actually working in a team with quality, commitment to time and so on, I think it can be a life-changing experience for them. ઘણી વખતે આવી એક અનુભવ ત્યાં આગળ જવાથી એમને ખરેખર ઘણું બધું ત્યાંથી પ્રેરણા મળે એમ છે. ઇઝ ઇટ પોસિબલ આપણે એના પહેલાં એટલે ઉદિશા સાથેનું પણ આમાં એક તાલ્લુક છે, કેમ કે આપણે સવારે પણ કદાચ થોડીક આની વાત કરી કે આપણી જે એજ્યુકેશન કોલેજીસમાં છે, ખાસ કરીને બેચલર્સ ડિગ્રી જે આપણે બીએસસી, બીકોમ, બીએ વગેરેની ડિગ્રીની વાત કરીએ, જેને અમેરિકામાં અંડરગ્રેડ એજ્યુકેશન કહીએ છીએ, આપણા ત્યાં જે ગ્રેજ્યુએશનની વાત કરીએ છીએ, એમાં દેર આર 2 પોસિબિલિટીઝ. જે વિદ્યાર્થીઓ આવે છે, દેર આર સમ દેટ લુક એટ ઇટ એઝ ટર્મિનલ એજ્યુકેશન. એટલે એમને એમ થાય કે આ એજ્યુકેશન પછી હું આગળ ભણવાનો કે કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ, સીએ વગેરે કરવાનો કે કરવાની નથી. હવે મારે ડાયરેક્ટલી જોબમાં પ્લન્જ કરવું છે, મારે સીધા, કેમ કે કદાચ મારી આર્થિક સિચ્યુએશન એવી હોય કે પછી ઇન્ટરેસ્ટ ઘણા લોકોને, ઇટ ડિપેન્ડ્સ ફોર અ વેરાયટી ઓફ રીઝન્સ. તો સમવેર ઇન ઉદિશા, સિન્સ ધ ટીમ ઇઝ ઓલ્સો હિયર, ગોપાલભાઈ, ઇઝ દેર અ પોસિબિલિટી ઓફ ટ્રાઇંગ ટુ બાયફર્કેટ એન્ડ આઇડેન્ટિફાઈ દેર ઇન્ટરેસ્ટ, કે એવા કેવા વિદ્યાર્થીઓ છે, જેમ સ્ટારભાઈએ પણ વાત કરી કે 25% એવા છે કે જાતે હુ હેવ એન ઇન્ટરનલ કમ્બસ્શન એન્જિન, જાતે બહુ મોટિવેટેડ છે કે મારે આગળ વધવું છે વગેરે, પણ 75%નું શું? You ask that question. Therefore, is there a possibility of, first of all, in the pre-placement activities, આપણે pre-placement, placement job fair અને પછી post-placement એ રીતનું આપણે એક આખું એની કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા કરી છે. Is it possible to sort out the students, by soliciting their choice? એમને પૂછી શકાય કે તમને શામાં રસ છે. Now, those that want to go for further education, CA ટાઈપનું જે કરવું હોય, સ્પેશિયલી ઇન યોર કોમર્સ એરિયા કે રિસર્ચમાં પણ, જરૂરી નથી કે બધા કંઈ એન્ટરપ્રાઇઝ અને કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ્સમાં જ જાય, કોઈને કદાચ ભણવું પણ હોય આગળ, તો એ રીતે બે કરીને કેન વી બ્રેક ધેમ અપ ઇન્ટુ ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ ઇન્ટર્નશિપ્સ. કોઈને ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ્સ જેવા કંપનીઝમાં વી કેન હેવ અ સ્ટ્રક્ચર્ડ પ્રોગ્રામ ઓફ ઇન્ટર્નશિપ. એ નહીં કે આડેધડ એડહોક રીતે, એમ નહીં, પણ એક સિસ્ટમેટિક રીતે. એન્ડ કેન આઈ ઇન્વાઇટ ત્રિવેદીભાઈ એન્ડ પુરોહિતભાઈ to, in the course of the next 1 week, give us a small blueprint of how to make it operational. આ તમને કેનવસ આપવામાં આવે છે સમગ્ર ગુજરાતની તમામ બીકોમની કોલેજીસ સુધી પહોંચવા માટે. This is, I think, a great opportunity provided you both show that kind of commitment, and I can amply see it. આજે મેં જોયું છે તમે જે રીતે તમારા વ્યૂઝ પણ રજૂ કર્યા, and also considering that Gujarat will need a whole lot of resources. આવા ક્વોલિફાઈડ કમ્પિટન્સી સ્કિલ્સવાળા લોકો આપણને પૂરતા પ્રમાણમાં જોશે. યુ ઓલ્સો ગેવ નંબર્સ, 1 લાખ જેટલા અકાઉન્ટન્સીવાળા જોશે આપણને. તો ઇઝ ઇટ પોસિબલ ટુ પુટ ટુગેધર અ સિમ્પલ બ્લુ પ્રિન્ટ, બહુ લાંબુ ચોડું નહીં, પણ 1 કે 2 પાનામાં સિમ્પલ ગાઈડલાઇન્સ કે જેના આધારે આપણે એક પરિપત્ર જેવું બનાવીએ અને વી સર્ક્યુલેટ ટુ ઓલ ધ કોલેજીસ. પણ અમે કરીએ એના કરતાં યુ નો વેર ધ શૂ પિન્ચીસ, કેમ કે ફિલ્ડ પર આપ જ બધા કામ કરો છો. સો બેઝડ ઓન યોર એક્સપિરિયન્સ, કેન યુ સજેસ્ટ અસ હાઉ ટુ ગો અબાઉટ this internship idea? એટલે એમાં 2-3 ચોઇસીસ આપીએ. આર્ટિકલશિપ કરી શકે, ઇન્ટર્નશિપ કરી શકે, એના કરતાં પણ જે હમણાં મોનાબેને પણ એક સુંદર વાત કરી, and I must acknowledge this idea of Professor Kalro, who is connected with the Ahmedabad University, who was earlier with IIM Ahmedabad and also with IIM Kozhikode. He talks of, in fact, I studied it when I was in Harvard. I did a course at the Harvard Business School on social marketing. And we've all heard of this term called corporate social responsibility. Now, Professor Kalro talked to me about a term called individual social responsibility. Because જે વેલ્યુઝની વાત આવે, અને તમે પણ કહ્યું કે રામાપીરના ટેકરા, when you get children to actually, the students to actually go and work with a set of people, તો ત્યારે જ સ્પર્શવાની, they understand what are human beings there like, what are their problems. પીવાના પાણી આપણને તો ઘરમાં નળકા ખોલીએ, ફ્રિજ ખોલીએ તો પાણી ઠંડુ મળી જાય છે, બટ વોટ આર ધ ઇશ્યુઝ? આ લોકો કયા ઇશ્યુ સાથે ઝઝૂમતા હોય છે? વોટ અબાઉટ એજ્યુકેશન, હેલ્થ? બિકોઝ ઓલ ધીઝ ઇન્ડસ્ટ્રીઝ, જે ચેકની વાત કરી તમે, એમને રોજ આવક કઈ રીતે મળે છે, શોષણ ક્યાં થાય છે, કેવી રીતે? આઈ મીન ઓલ ધીઝ ઇશ્યુઝ શુડ get them to think
sensitivity, સંવેદનશીલતાની ગોપાલભાઈએ વાત કરી. I mean, all these are important things which I think can be incorporated into this. So this whole program of internship can have several colors to it. એક હોઈ શકે જે internship as an articleship in banking, insurance companies and so on. You can also have something like an internship, and then you could also have individual social responsibility. અથવા જો આપને બધાને લાગે જે રીતે સપ્તધારામાં આપણે એક ધારા છે જ જે સમુદાય સેવાનું ધારા છે. ઇનફેક્ટ મારી પણ ઈચ્છા છે કે sometime during the vacation maybe all the students, whether they are commerce students or whether they are science students or art students, along with faculty members, એક ટીમ બનીને 15 દિવસ માટે પોતપોતાના એરિયાથી નજદીક ગ્રામ પંચાયતોમાં અથવા તો પછી સિટીમાં વોર્ડ એરિયાઝમાં જઈને એક actual 15 days of really staying there on the site and doing some structured work. એ નહીં કે ફક્ત રૂરલ ટુરિઝમ માટે બહુ ડેઝલ્ટરી વેમાં એમને એમ ફરવા ગયા એવું નહીં, પણ in a systematic structured way જો કરીએ કામ તો હું માનું છું that would be very useful. So for this I would request Purohit bhai and Trivedi ji to give us some kind of inputs. Exam reform ની આપે વાત કરી. You talked about જે 70 trees થી માંડીને હવે 50 સુધી પણ તમે એક વાત કરી હતી. તો એમાં can I request both Mona Ben and Ghanshyam bhai to address this issue of examination reform. Suppose you had full freedom અને suppose examination reform કરવા માટેની તમને કોઈ એક wish list કોઈએ પૂછ્યું કે એક ideal exam કેવું હોવું જોઈએ કે જેની અંદર ગોખવાની અને ઉલટી કરવાની શક્તિ માત્ર નહીં પણ knowledge, understanding, application, skills એ બધાની પણ measurement, assessment કરી શકાય છે. How would you do it? So can I request both of you to suggest something which is doable and yet which is very different. હવે આપણે ઓનલાઈન એક્ઝામ્સ પણ લઈ શકીએ જે રીતે ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીમાં થઈ રહ્યું છે. અને you must have heard of GRE, GMAT, Prometric testing, walk-in. You can schedule it at any time, go in and take. એવું આપણે કેમ આમાં વિચારી ન શકીએ? Can we have some papers of that kind so that it is related to curriculum? I agree. Also internal testing, but can we think along? So that is the second task. The third is about ત્રિવેદી ભાઈએ બહુ સરસ વાત કરી about teacher સજ્જતા. તમે કહ્યું કે મેઇન આપણા શિક્ષકો જ ખરાબ કુવા અને હવાડામાં આવે તમે જે પર્યા એટલે હું અટેન્ટિવલી વાત સાંભળું છું આપની બરાબર છે. So when you talked about that, this year we certainly want to do that and we are working on it. અને એમાં મને બહુ આનંદ થાય છે એ પણ કહેતા કે 25મી જુલાઈ which is a Saturday, આપે બધાએ નામ you of course would know of SEBI, Securities and Exchange Board of India. હવે એમાં જે રેગ્યુલેટર જે બન્યું, you know, the financial markets, capital markets, stock market, etc. was completely unregulated in the past. પછી જ્યારે આ રેગ્યુલેશનની જે પેરાડાઇમ શિફ્ટ થઈ ત્યારે આપણા ગુજરાતના એક બહુ જ there's a lady who is an advocate here practicing in the High Court, an outstanding lady, and she was instrumental. She was at that time working with SEBI. She was instrumental in drafting the SEBI Act. This is Dharmishta Ben Rawal. I don't know if all of you have heard of her. She's a sister also of Kirit Bhai Rawal, very, very leading advocate. So she has actually approached us કે financial literacy જે રીતે આપણે હમણાં તમે PowerPointની પણ વાત કરી ને તમારા વિદ્યાર્થીઓ, see any student passing out of college should have basic